હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ સિંગમાંથી બનતો એકદમ ટેસ્ટી ચટપટો નાસ્તો, જે તમે ક્યારેય નહીં બનાવ્યો હશે તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો। જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં એક બેલ આઇકન આવશે એને જરૂરથી પ્રેસ કરજો। તો ચાલો સ્ટાર્ટ કરીએ। તો પહેલાં આપણે એક મિક્સિંગ બાઉલ લેવાનું છે અને મિક્સિંગ બાઉલમાં આપણે 1 કપ મેંદો લઈશું। તમે મેંદો અને ઘઉંનો લોટ અડધો અડધો યુઝ કરી શકો છો, તો અડધો કપ મેંદો અડધો કપ ઘઉંનો લોટ લઈ શકો છો। ત્યારબાદ આપણે એક નાની ચમચી અજમોને આ રીતે હાથથી ક્રશ કરીને ઉમેરીશું। તમારી પાસે કાળા તલ હોય, તમારે કાળા તલ ઉમેરવા હોય તો પણ ઉમેરી શકાય। સાથે આપણે એક નાની ચમચી કસૂરી મેથી લીધી છે, એને પણ હાથ વડે આ રીતે ક્રશ કરીને ઉમેરીશું। કસૂરી મેથીનો ટેસ્ટ આ નાસ્તામાં ખૂબ જ સરસ આવે છે, તો તમે પણ જરૂરથી ઉમેરજો। ત્યારબાદ આપણે 1/4 ટીસ્પૂન જીરું ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે। તમે આ નાસ્તો આ રીતે ક્યારે નહીં બનાવ્યો હશે તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને તમને કેવો લાગે છે એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો। હવે આપણે બધા જ ડ્રાય ઇન્ગ્રીડિયન્ટને એકદમ સારી રીતે લોટ સાથે મિક્સ કરી દઈશું। હવે આપણે મોણ ઉમેરીશું। તો મોણ માટે અહીંયા આપણે 2 ટેબલસ્પૂન તેલ ઉમેરવાનું છે। તેલ ઉમેરી તેલને લોટ સાથે એકદમ સારી રીતે આપણે મિક્સ કરવાનું છે। 1 કપ મેંદાના લોટમાં 2 ચમચી મોણ ઇનફ છે। મોણ એકદમ પરફેક્ટ છે એ ચેક કરવું હોય તો આ રીતે મુઠ્ઠી બાંધીને ચેક કરી લેવું। લોટ એકદમ સારી રીતે બંધાયેલો રહી છે એનો મતલબ મોણ એકદમ પરફેક્ટ છે। હવે આપણે થોડું પાણી ઉમેરી સેમી સોફ્ટ ડો બાંધીને તૈયાર કરશું। લોટ વધારે ઢીલો પણ ના હોવો જોઈએ અને એકદમ કઠણ પણ ના હોવો જોઈએ, મીડિયમ સોફ્ટ ડો આપણો બાંધીને તૈયાર છે। તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણો ડો બંધાઈને તૈયાર થઈ ગયો છે। કવર કરી 10 મિનિટનો રેસ્ટ આપીશું। ડો રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે એક પેસ્ટ બનાવીશું। તો એક નાના બાઉલમાં 1 ચમચી મેંદો લઈશું। મેંદાની જગ્યાએ તમારે કોર્નફ્લોરનો યુઝ કરવો હોય તો પણ કરી શકાય। એમાં આપણે જરૂરિયાત મુજબ પાણી એડ કરી પેસ્ટ બનાવીને તૈયાર કરશું। તો પેસ્ટની કન્સિસ્ટન્સી હું તમને બતાવી દઉં, આ ટાઈપની હોવી જોઈએ, તો એ પ્રમાણે તમારે પાણી એડજસ્ટ કરવું। 10 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે ડોને ચેક કરી લઈએ તો ડો એકદમ પરફેક્ટ સોફ્ટ બનીને તૈયાર થઈ ગયો છે। ડોને આપણે પાટલા ઉપર લઈ લઈશું। ડોને આપણે એકદમ સરસ સોફ્ટ સ્મૂથ બનાવીને તૈયાર કરી લઈશું અને આ રીતે લાંબો લોગ બાળીને તૈયાર કરશું। એમાંથી આપણે 2 લુવા બનાવવાના છે, તો ઇક્વલ સાઇઝના 2 લુવા બનાવીને તૈયાર કરશું। એક લુવાને યુઝ કરશું અને બીજું લુવું આપણે બાઉલમાં મૂકી ઉપર ઢાંકી દઈશું જેથી સુકાય નહીં। ત્યારબાદ આપણે આ રીતે લુવું બાળી તૈયાર કરશું અને લુવામાંથી આપણે રોટલી વાળીને તૈયાર કરશું। તો રોટલી આપણે બહુ વધારે પડતી જાડી પણ નહીં અને એકદમ પતલી પણ નહીં। તમે વિડીયોમાં જોઈ શકો છો આપણી જે રેગ્યુલર રોટલી હોય એના કરતાં થોડી જાડી આપણે આ રોટલી વણીને તૈયાર કરી દીધી છે। તો એક રોટલી આપણી વણાઈને તૈયાર થઈ ગઈ છે, પ્લેટમાં રાખીશું અને આવી જ રીતે આપણે બીજી રોટલી વણીને પણ તૈયાર કરી લઈશું। તો બીજી રોટલી આપણી વણાઈ ગઈ છે। હવે આપણે જે પેસ્ટ બનાવી હતી એને એકવાર મિક્સ કરી રોટલી ઉપર આપણે લગાવવાની છે। બધી જ રોટલી ઉપર એકદમ સારી રીતે પેસ્ટને આપણે લગાવી દઈશું। તો તમે જોઈ શકો છો કે પેસ્ટ આપણી રોટલી ઉપર એકદમ સરસ સ્પ્રેડ થઈ ગઈ છે। હવે આપણે અહીંયા કાચા શિંગદાણા લીધા છે। અહીંયા આપણે કાચા શિંગદાણાનો જ યુઝ કરવાનો છે, એનું રીઝન હું તમને આગળ જણાવીશ। તો શિંગદાણાને આપણે રોટલી ઉપર આ રીતે પ્લેસ કરતા જઈશું। 2 શિંગદાણા વચ્ચે આંગળીના 1 બટકા જેટલું આપણે જગ્યા રાખવાની છે, બહુ નજીક નથી મૂકવાના। તો આવી જ રીતે આપણે આ રોટલી ઉપર શિંગદાણા મૂકી દઈશું। તમે ક્યારે આ રીતે નાસ્તો ન બનાવ્યો હશે, આઈ એમ શ્યોર તમને બધાને ખૂબ જ પસંદ આવશે। ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો। હવે આપણે જે બીજી રોટલી વણી હતી એને આપણે શિંગદાણા ઉપર આ રીતે પાથરી દેવાની છે અને એની સાઈડને આપણે સીલ કરી દઈશું। સાઈડ સીલ થઈ જાય, સાઈડ એકદમ સરસ પેક થઈ જાય, ત્યારબાદ આપણે હાથથી આ રીતે દબાવતા જઈશું જેથી મગફળીનો જે શેપ છે એ ઉપર ઉપસી ના આવે અને આપણે આગળની પ્રોસિજરમાં આસાની રહે। તો તમને શીંગનો શેપ ઉપરથી દેખાય છે। હવે આપણે આ ટાઈપનું ઢાંકણું લઈશું અને બધી જ શીંગને આ રીતે આપણે કટ કરી લઈશું। તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં બધી જ શીંગને આ રીતે કટ કરી લીધી છે। હવે આપણે એક શીંગને આ રીતે લઈશું, હાથ વડે આ રીતે આપણે એને સેટ કરી દેવાની છે જેથી તળતા વખતે ખુલે નહીં। તો એવી જ રીતે આપણે એક શીંગને કાઢી આ રીતે ફ્લેટ કરી પ્લેટમાં મૂકતા જઈશું।
તો અહીંયા મેં બધી જ સિંગને આ રીતે કાઢી અને આ રીતે બોલ્સ બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે આ બોલ્સને ફ્રાય કરીશું. તો તેના માટે તેલ મેં ઓલરેડી ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધું હતું. થોડો લોટ ઉમેરી ચેક કરી લઈશું. તો લોટ થોડી વાર રહી ત્યારબાદ તેલમાં ઉપર આવે છે, એનો મતલબ કે તેલ આપણું એકદમ પરફેક્ટ છે. તેલ બહુ વધારે પડતું ગરમ ના હોવું જોઈએ. હવે આપણે જે બોલ્સ હતા એને આપણે તેલમાં ઉમેરી ફ્રાય કરશું. તો જેટલા તેલમાં આવે એટલા ઉમેરવાના છે અને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને ફ્રાય કરવાના છે. 1 થી 2 મિનિટ બાદ આપણે સાઈડને ચેન્જ કરતા રહીશું અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. તો વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો કે થોડો થોડો ગોલ્ડન કલર આવવા લાગ્યો છે. બોલ્સને આપણે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ ફ્રાય કરશું. હાઈ ફ્લેમ ઉપર ફ્રાય કરશું તો કલર ચેન્જ થઈ જશે, અંદરથી કાચા રહેશે. આ બોલ્સને ફ્રાય થતાં વાર લાગે છે, માટે જે આપણે કાચી સિંગ યુઝ કરી છે એ પણ એકદમ સરસ ફ્રાય થઈને તૈયાર થઈ જશે. એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો એકદમ સરસ ગોલ્ડન કલરના આપણા બોલ્સ ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. એક્સ્ટ્રા ઓઇલ રિમૂવ કરી પ્લેટમાં આપણે કાઢી લઈશું અને આવી જ રીતે આપણે બીજા બધા જ બોલ્સ ફ્રાય કરીને તૈયાર કરી લઈશું. હવે એને વધુ ચટપટા બનાવવા માટે બાઉલમાં કાઢી લઈશું અને ગરમા ગરમ બોલ્સ ઉપર આપણે 1/4 ટીસ્પૂન લાલ મરચું, 1/4 ટીસ્પૂન સંચળ પાવડર અને થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય અને સિંગ ભજીયાને ટક્કર આપે એવા આપણા આ નવા સિંગ ભજીયા બનીને તૈયાર છે. તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કેવા બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.